હેલો સ્ટુડન્ટ્સ, હું છું મેથ્યુઝ ગામિત અને તમે જોઈ રહ્યા છો મારું યુટ્યુબ ચેનલ મેથ્યુઝ સર. હું આજે એક વાત તમારી સમક્ષ લાવ્યો છું. જે લોકો ઇંગ્લિશમાં રસ ધરાવે છે, જે લોકોને ઇંગ્લિશ નથી આવડતું અને કોલેજ લેવલ તક જવાનું છે, તો મારી સાથે જોડાઈ શકો છો. મેં સ્પોકન ઇંગ્લિશ ક્લાસ શરૂ કર્યા છે માથુર સર કોમ્પ્લેક્સ, ફોર્ટ સોનગઢ ફર્સ્ટ ફ્લોર પર ચાલુ કર્યા છે. જો તમે રસ ધરાવતા હોય તો તમે જોડાઈ શકો છો, કારણ કે એના ખૂબ જ મોટા ફાયદા છે. તમને ઇંગ્લિશ ના ફાવતું હોય, તમે ગમે ત્યાં જાઓ, તમને ઇંગ્લિશ કંટાળાજનક લાગશે, પણ મારા ક્લાસ જે છે તમને બોલતા પણ શીખશો, વાંચતા પણ શીખશો, સમજતા પણ થશો અને ગ્રામર પણ તમને સંપૂર્ણ આવડી જશે, એ મારી ગેરંટી છે. અને મારા ક્લાસની સ્પેશિયાલિટી એ છે કે મારા ક્લાસમાં જ્યાં સુધી આવડે નહીં ત્યાં સુધી તેની તે જ વસ્તુ કરવામાં આવે છે અને આખરે તમને એ વસ્તુ શીખી જાઓ છો ત્યારે આગળનો ચલાવવાનો છે. હું માત્ર મારા સિલેબસ ખતમ કરવા માંગતો નથી. સિલેબસ તમને શીખશે પછી જ આગળ દોડશે. જ્યાં સુધી તમે શીખશો નહીં ત્યાં સુધી એ ક્લાસ આગળ જશે નહીં. તો તમે જોડાઈ શકો છો માથુર સર કોમ્પ્લેક્સ ફર્સ્ટ ફ્લોર, અને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગથી તમને શીખવાડીશ. તમે એકવાર આવીને અનુભવ કરી જુઓ. ઘણી બધી બેચો અવેલેબલ છે. સેટરડે સન્ડેની બેચ છે અને સોમવારથી શનિવારની એક બેચ છે અને દિવાળી બેચ પણ લઈને આવી રહ્યો છું. વેકેશન બેચ પણ આવશે. તો તમે કોઈ પણ એક બેચમાં તમે જોડાઈને તમારું ઇંગ્લિશને સુધારી શકો છો, એ મારી ગેરંટી છે. તો હું છું મેથ્યુઝ ગામિત. વધારે માહિતી જોઈએ તો આ નંબર પર કોલ કરજો, બધી માહિતી તમને અવેલેબલ થઈ જશે. તો ફરી મળીશું. બાય બાય.